નિમિષા મેં એવું સાંભળ્યું છે કે તું તાર મમ્મી ઘરે રોજ પૂજા પાઠ કરતી, આ વાત સાચી છે? હા કરતી ને હું પૂજા પાઠ દરરોજ. કેમ હવે કેમ નથી કરતી? કેમ કે હવે તમે મને મળી ગયા, પછી મને ભગવાન ઉપરથી ભરોસો જ ઉઠી ગયો. મમ્મી બાજુવાળા ભાભી એના હાહુ પાસે એક હાડી ને માંગી ને તેને 2 હાડી દીધી. બોલો પણ એમાં શું મોટી વાત છે? તું મારા પાસે એક હાડી માંગ તો હું તને 2 હાડી દઉં. લે 2 હાડી દીધી. હાલો હાલો મમ્મી હું બહાર જાઉં છું હો, હમણાં થોડીક વારમાં આવી જાઉં છું. હારું. ડ્રેસ તો બહુ મસ્ત લાગે છે હો, બહુ સરસ ડ્રેસ છે. સરસ તો લાગે ને, હું ગઈ વખત મારા મમ્મી ઘર ગઈ હતી ને તો મારા ભાઈએ લઈ દીધો છે. હા હારું, રોટલા ખાવા આવી ના અને વખાણ કરવા પિયર ના. વાહ ભાઈ વાહ. તો શીખી છું તમારી પાસેથી જ મમ્મી. રોટલા ખાઓ વહુના અને ગુણગાન ગાઓ દીકરીના. મમ્મી મને હાથમાં બહુ ખંજવાળ આવે છે, ઈ તો સારું, પૈસા આવશે તારે. પગમાંય બહુ ખંજવાળ આવે છે, તો તારે બાર ગામ જવાનું થશે, પેટમાંય બહુ ખંજવાળ આવે છે, તો તને સારું સારું જમવાનું મળશે. માથામાંય બહુ ખંજવાળ આવે છે. તો નાઈ લે જા, 4 દી થી નાઈ નથી તે બધે ખંજવાળ આવે જા. तो भाई फाइनली रिजल्ट આવી ગયા है, तो मेरा ओसा टका आया है, तो मेरे भाई बंद दोस्तारों हगा वाला को नम्र विनंती है कि मेरे मावतर को फोन કરીને તું मेरे को टॉर्चर नहीं करवाना है कि તું मेरे छोकरे को ओसा टका आया मेरे छोकरे को વધુ टका आया. भाई बदी बदा को खबर ही है, वो तो मेरी सामने वाली भाभी को हवावेड़ आई थी ना, इसमें मेरे 3 महीने बर्बाद हो गए, इसलिए मेरा ओसा टका आया है, वरना मेरी मेहनत कहीं ओसी नहीं थी. मैंने भी जीव लगावीने मेहनत करी थी, और सामने वाली भाभी को जो हवावेड़ नो आई होती ना तो मेरा भी टका बहुत ज्यादा आया होता और तुम्हारे छोकरे से आगे वही गया होता और आखा गुजरात में आखा भारत में मेरे नाम का भड़का बोलावी देता. મમ્મી 500 રૂપિયા આપો ને વાળ સીધા કરાવવા. 500 નહીં, આલે 1000 રૂપિયા. અરે જીભડો સીધો કરાવતી આવશે. તારી રોજની કચકચથી એટલો બધો કંટાળી ગયો છું ને, કેમ થઈ જાય છે કે લાઈફની મોહ માયા મૂકીને સંન્યાસ લઈ લઉં ને 4 ધામની યાત્રાએ નીકળી જાઉં. 4 ધામ વયો છે. પેલા 4 ધામના નામ આવડે છે? દીવ, દમણ, આબુ ને ગોવા. कहते हैं किसी चीज को अगर शिद्दत से चाहो तो पूरी कायनात उसे तुमसे मिलाने में लग जाती है, पर साला जब किसी चीज को शिद्दत से मैं चाहता हूं मैं, तो कायनात कहती है बेटे तू लेके दिखा, तेरी इतनी हिम्मत तू लेके